નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 10 ની અંદર ચેપ્ટર નંબર 8 ત્રિકોણમિતિનો પરિચય એમાં આપણે જોવા જઈ રહ્યા છીએ સ્વાધ્યાય નંબર 8.1. હવે એમાં સૌપ્રથમ પ્રશ્ન નંબર 1 જોઈએ. એમાં આપણને આપેલું છે કે ત્રિકોણ ABC માં B કાટખૂણો છે અને AB બરાબર 24 સેમી, BC બરાબર 7 સેમી હોય તો નીચેના ગુણોત્તરોનું મૂલ્ય શોધવાનું છે. જેમાં કયા કયા ગુણોત્તરો છે તો કે સાઇન અને કોસ જ છે, પણ પહેલાની અંદર સાઇન A અને કોસ A અને બીજામાં સાઇન C અને કોસ C. ખૂણા અલગ અલગ લેવાના છે આપણે. તો સૌ પ્રથમ આપણે જોશું કાટકોણ ત્રિકોણથી શરૂઆત કરીશું, જેમાં આપણને B ખૂણો છે એ કાટખૂણ આપેલો છે, તો આપણે એને 90 અંશ તરીકે લઈ લઈએ. A, B અને C. ત્રિકોણ ABC માં B કાટખૂણો આપેલો છે, બરાબર છે. અને આપણને બાજુઓ પણ આપેલી છે. AB બરાબર 24 લખીએ અહીંયા. AB બરાબર 24 સેમી, BC બરાબર 7 સેમી. તો લખીએ AB બરાબર આપણને 24 સેમી આપેલી છે, તો લખીએ BC 7 સેમી. અને AC આપણે શોધવાની છે, કેમ કે આપણે ગુણોત્તરના મૂલ્યો શોધવાના છે, માટે આપણને ત્રણેય બાજુઓની પણ જરૂર પડશે. તો ત્રીજી બાજુ શોધવા માટે આપણે સૌપ્રથમ પાયથાગોરસનો પ્રમેયનો ઉપયોગ કરીશું. હવે ત્રિકોણ ABC માં ખૂણો B કાટખૂણો છે, એમાં પાયથાગોરસનો પ્રમેયનો ઉપયોગ કરતા હું ટૂંકમાં લખું છું. તો કર્ણનો વર્ગ એટલે કે AC નો વર્ગ બરાબર બંને બાજુનો વર્ગોનો સરવાળો, તો કે AB નો વર્ગ પ્લસ BC નો વર્ગ. હવે આપણને અહીંયા AB છે એ 24 સેમી આપેલા છે, 24 નો વર્ગ. BC આપણને 7 સેમીનો આપેલા છે અને AC સ્ક્વેર આપણને શોધવાના કીધા છે. તો 24 નો વર્ગ કરીએ છીએ તો આપણને એનો વર્ગ મળે છે 576. 576 પ્લસ 7 નો વર્ગ કરીએ તો આપણને મળે છે 49. હવે બંનેનો સરવાળો કરીશું તો આપણને જવાબ મળે છે 625. આપણે જોઈએ છે AC એટલે 625નો વર્ગ કાઢીએ આપણે તો આપણને મળે છે 25 સેમી. બાજુ છે એટલા માટે એમનો એકમ સેમી આપણે લખીશું, 25 સેમી. હવે આપણને ત્રણેય બાજુ મળી ગઈ છે, તો આપણને જે શોધવાનું કીધું છે એ જોઈએ. તો સૌપ્રથમ પહેલા પોઈન્ટમાં શું કીધું છે કે સાઇન A અને કોસ A. તો પહેલાં આપણે કયો ખૂણો લેવાનો કીધો છે? A ખૂણો. તો આપણે સૌપ્રથમ A ખૂણો લઈ અને સાઇન A અને કોસ A શોધીએ. સાઇન A નું સૂત્ર તમને આવડવું જરૂરી છે. સાઇન A ની અંદર કહે છે સામેની બાજુ છેદમાં કર્ણ. તો સાઇન A એટલે કે ખૂણા A ને આપણે થીટા સ્વરૂપે લીધે છે, તો A છે એની સામેની બાજુ કઈ કહેવાય તો કે BC અને કર્ણ આપણી પાસે AC છે. તો લખીએ અહીંયા BC ના છેદમાં કર્ણ એટલે કે AC. તો આપણને BC કેટલા મળેલા છે? BC આપણને 7 સેમી આપેલા છે અને AC આપણને 25 સેમી મળ્યા છે. હવે કોસ A, તો કોસ A નું સૂત્ર પણ તમને આવડવું ખૂબ જરૂરી છે. તો કોસ A ના સૂત્ર માટે આપણે જોઈએ, એમનું સૂત્ર થશે પાસેની બાજુ છેદમાં કર્ણ. તો કોસ A છે એમાં પાસેની બાજુ કઈ છે તો કે AB અને કર્ણ AC. તો આપણે લખી શકીએ AB ના છેદમાં AC. લખીએ AB ના છેદમાં AC. તો AB આપણી પાસે કેટલા છે તો કે 24 સેમી અને AC આપણી પાસે 25. તો આ આપણને કોસ A નું મૂલ્ય મળ્યું. હવે બીજા પોઈન્ટમાં કીધું છે આપણને સાઇન C અને કોસ C શોધવાના છે. તો હવે બીજા પોઈન્ટમાં આપણે C ને ખૂણા તરીકે લેવાનો છે. કોને? C ને.
તો સાઇન સી છે એનું સૂત્ર આપણે લઈએ સાઇન સી, તો સાઇન સીનું સૂત્ર બનશે સામેની બાજુ છેદમાં કર્ણ. તો સાઇન સી ખૂણા માટે સામેની બાજુ કઈ બનશે તો કે AB અને કર્ણ AC. તો લખીએ AB ના છેદમાં AC. તો AB આપણને કેટલા આપેલા છે તો કે 24 અને AC આપણને મળ્યા છે 25. એવી રીતે આપણે મેળવવાનો છે cos C. cos C છે એનું સૂત્ર આપણી પાસે છે પાસે બાજુ છેદમાં કર્ણ. તો અહીંયા cos C માટે પાસેની બાજુ કઈ થશે? cos C માટે પાસેની બાજુ બનશે BC અને છેદમાં કર્ણ. તો BC ના છેદમાં AC. તો BC આપણને કેટલા આપેલા છે 7 સેમી. BC આપણને આપેલા છે 7 સેમી અને AC આપણને આપેલા છે 25 સેમી. અહીંયા આપણે સેમી નહીં લખીએ કેમ કે એ આપણે ગુણોત્તરના મૂલ્યો શોધવાના છે એટલે આપણે એકમ લખીશું નહીં. હવે આપણે જોઈશું પ્રશ્ન નંબર 2. એમાં કીધું છે આકૃતિમાં આપેલું છે કે tan P - cot R શોધવાનું છે, જેમાં આપણને આકૃતિ પ્રશ્નમાં આપેલી જ છે. PQ બરાબર આપણને કીધેલા છે 12 સેમી અને PR બરાબર 13 સેમી. તો QR આપણે શોધવાના છે. તો આપણને ખબર જ છે કે ત્રીજી બાજુ શોધવા માટે સૌપ્રથમ પાયથાગોરસનો પ્રમેયનો ઉપયોગ કરવો પડે છે. તો લખીએ આપણે એમનો ઉકેલ. ત્રિકોણ PQR માં જ્યાં Q ખૂણો છે એ કાટખૂણો તરીકે આપેલો છે. ખૂણો Q બરાબર 90°. પાયથાગોરસનો પ્રમેયનો ઉપયોગ કરતા કર્ણનો વર્ગ એટલે કે PR નો વર્ગ બરાબર PQ નો વર્ગ પ્લસ QR નો વર્ગ, જેમાં PR આપણને આપેલા છે 13 સેમી. 13 નો વર્ગ બરાબર PQ બરાબર 12 નો વર્ગ. QR આપણે શોધવાના છે. 13 નો વર્ગ કરીશું તો 169. 12 નો વર્ગ કરીશું તો 144 અને QR આપણે શોધવાના છે. 169 અહીંયા રહેવા દેશું. 144 ને બરાબરને આ બાજુ લઈ જતા 144 માઇનસ થઈ જશે અને QR નો વર્ગ. બંનેની બાદબાકી કરતા આપણને મળે છે 25 QR સ્ક્વેર. એટલે QR બરાબર આપણે મળે છે 5 સેમી. 25નો વર્ગ કાઢીએ તો આપણને મળે છે 5. એટલે ત્રીજી બાજુ આપણને મળી ગઈ છે 5 સેમી. હવે આપણે પહેલાં tan P શોધીશું, જેમાં P ખૂણો લઈશું. tan P માં P ખૂણો લઈએ તો tan P નું સૂત્ર તમને આવડવું ખૂબ જરૂરી છે. તો ટેનનું સૂત્ર છે આપણી પાસે સામેની બાજુ છેદમાં પાસેની બાજુ. તો tan P એટલે કે P ખૂણા માટે સામેની બાજુ કઈ કહેવાય તો કે QR અને પાસેની બાજુ PQ. તો આપણે અહીં લખી શકીએ QR ના છેદમાં PQ. તો QR આપણી પાસે કેટલા છે 5. QR 5 સેમી છે અને PQ આપણી પાસે 12. બરાબર છે. તો આવી રીતે આપણે tan P મળી ગયું છે. cot R. તો cot R, કોટનું સૂત્ર તમને આવડવું જોઈએ કે ટેનનું વ્યસ્ત છે કોટ, એટલે કે છે આમાં ટેનમાં સામેની બાજુ છેદમાં પાસેની બાજુ હોય છે. તો કોટમાં પાસેની બાજુ છેદમાં સામેની બાજુ. પાસેની બાજુ તો કે અહીંયા ખૂણો કયો લેવાનો છે R. તો ખૂણા R માટે સામેની બાજુ કઈ કહેવાય PQ અને પાસેની બાજુ QR. તો આપણે આમાં છે પાસેની બાજુ છેદમાં સામેની બાજુ. તો આપણે લખી શકશું QR છેદમાં PQ. તો QR આપણી પાસે કેટલા છે 5 અને PQ છે 12 સેન્ટીમીટર. તો cot R આપણને 5/12 મળી ગયું છે.
હવે આપણે શોધવાનું છે tan p માઇનસ cot r. તો લખીએ. હવે જે શોધવાનું છે એ લખીએ. tan p માઇનસ cot r. તો tan p 5/12. tan p માટે 5/12 અને cot r માટે પણ 5/12. બંનેની બાદબાકી કરીએ તો આપણને સીધું જોવા મળે છે 0.